સૌ પ્રથમ આપણે રકમ જોઈએ, રોકાણોના હિસાબોની અંદર આપણે પહેલો જે એક્ઝામ્પલ જે છે એ છે શ્રી ભંડારી પાસે 1/4/2017 રોજ 1,00,000ની દાર્શનિક કિંમતના કે જેની ચોપડે કિંમત ₹1,04,000 હતી. દાર્શનિક કિંમત એટલે એની ખરીદ કિંમત, આપણે બીજી રીતના કહીએ તો એની જે મૂળ કિંમત, જે છાપેલી કિંમત એને કહેવામાં આવે. સૌથી ઇઝી રસ્તો એ છે કે એને આપણે છાપેલી કિંમત કહી શકાય, બરાબર. તો એ આપણે આ દાર્શનિક કિંમત જે આપવામાં આવી છે એ 1,00,000 છે, અને એની ચોપડે કિંમત એટલે કે એને ખરીદીને મૂડીની કિંમત આપણે કહીએ તો તે બીજી રીતના મૂડી કિંમત કહીએ તો એ છે 1,04,000. તેમાં કોઠારી લિમિટેડના 12% ડિબેન્ચર હતા. હવે 12% ડિબેન્ચર એટલે અહીં તમને સીધે સીધું નહીં કહેશે, પણ 12% એ આપણો વ્યાજનો દર કહેવાશે. દરેકની અંદર એ રીતના આવશે, સરકારી જમીનગીરી આવશે કે બીજું કંઈ પણ આવશે, લોન પણ આવી શકે. તો અંદર જે ટકાવારી આવે છે એ આપણો વ્યાજનો દર કહેવાશે. એટલે અહીં કે 12% વ્યાજના દરના ડિબેન્ચર હતા. એટલે એક તમારા દાર્શનિક કિંમત, બીજું શરૂઆતની એની મૂડી કિંમત, અને આ એનો વ્યાજનો દર. આ ત્રણ વાત વિગત ચેક કરી લેવાની હોય છે. ત્યારબાદ આ ડિબેન્ચર પર 30 જૂન અને 31 ડિસેમ્બરના રોજ વ્યાજ ચૂકવાય છે. એટલે કે વ્યાજની ચૂકવણી 30 જૂન અને 31 ડિસેમ્બર આ બહુ ઇમ્પોર્ટન્ટ ડેટ છે, કારણ કે આના ઉપરથી ઘણી બધી ગણતરીઓ કરવાની રહેતી હશે. એટલે પહેલું વ્યાજ જે છે એ 30 જૂને મળશે, અને ત્યાર પછીનું જે વ્યાજ છે એ 31 ડિસેમ્બરના રોજ મળતું હોય છે. અને આની સાથે આપણે હિસાબી વર્ષ જે હોય છે, જ્યારે હિસાબો લખાતા હોય છે, એ ચેક કરી લેવાના. જેમ કે અહીં જે છે હિસાબી વર્ષ 1/4 થી સ્ટાર્ટ થાય છે, અને જે વ્યાજ ચૂકવાય છે એ 30 જૂન 31 ડિસેમ્બર છે. બંને સરખું નથી. જો બંને સરખું હોય તો ચઢેલ વ્યાજનો હવાલો આવતો નથી. એટલે પહેલું તમારે આ ચેક કરી લેવાનું કે આ બંને સરખું છે કે નહીં. બંને અલગ અલગ ડેટ છે. અહીં તમારે એપ્રિલમાં જો વ્યાજ ચૂકવાતું હશે 31 ડિસેમ્બરના રોજ, તો 31 માર્ચના રોજ, તો તમારે ચઢેલ વ્યાજ આવશે નહીં. પણ અહીં બંને તારીખો અલગ અલગ હોવાથી ચઢેલ વ્યાજનો હવાલો અંદર આવશે. કેમ કે અહીં 31 ડિસેમ્બર વ્યાજ મળ્યું છે, ત્યારબાદ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 3 મહિનાનું વ્યાજ હજુ મળ્યું નથી. તો એ આપણો ચઢેલ વ્યાજનો હવાલો અહીં દર્શાવવાનો રહેશે. એટલે અહીં આપણે પહેલાં દાર્શનિક કિંમત જોઈ છે, ચોપડે કિંમત, વ્યાજનો દર અને વ્યાજની તારીખ. અને વ્યાજની તારીખ ઉપરથી આપણે જોઈ લેવાનું હિસાબી વર્ષની સાથે કે ચઢેલ વ્યાજ આવે છે કે નહીં. હવે 31/3/2018ના રોજ પૂરા થતા વર્ષ માટે નીચેના વ્યવહારો આપવામાં આવે છે. એટલે અહીં વ્યવહારો બધા આપવામાં આવે છે. 31 અહીં આખું વર્ષ જે છે 1/4/17 થી 31/3/2018નું, તો એની અંદર કયા વ્યવહારો થયા છે આ 12% ડિબેન્ચર અંગેના. તો સૌ પ્રથમ 1/6/1997 દાર્શનિક કિંમત આપી દીધી છે 25,000. એનો ભાવ આપવામાં આવે છે, એટલે કે જે કિંમતે ખરીદી કરવામાં આવી છે એ કિંમત આપવામાં આવી છે 120. હવે અહીંયા એટલું ધ્યાનમાં રાખવાનું છે કે એની દાર્શનિક કિંમત જે છે એ 100 રૂપિયા જ રહેશે. ભાવ 120 આપ્યો છે, પણ એની દાર્શનિક કિંમત, આ જે દાર્શનિક કિંમત છે, એકનો ભાવ 100 રૂપિયા પ્રમાણે ગણવાનો રહેતો હોય છે. એ તમને આપવામાં નહીં આવશે, પણ એ આપણે જોઈ લેવાનું છે કે સીધો આપણે 100 રૂપિયા એના લેવાના રહેશે. એટલે કે 100 રૂપિયા પ્રમાણે 25,000 થતા છે, તો 120 પ્રમાણે કેટલા, એ પ્રમાણે આપણે એની ગણતરી કરવાની રહેતી હોય છે. તો પહેલો જે વ્યવહાર છે વ્યાજ સહિત વેચાણ છે, બરાબર. આ વ્યાજ સહિત અને વ્યાજ બાદનો આપણે થિયરીમાં જોઈ ગયા હતા, બરાબર. ત્યારબાદ 1/8/17ના રોજ 40,000 દાર્શનિક કિંમત છે, અને એનો ભાવ છે 110, અને એ છે વ્યવહાર વ્યાજ સહિત ખરીદી છે. એટલે પહેલો વેચાણ છે, ત્યારબાદ ખરીદી છે. ત્યારબાદ 1/10/17ના રોજ 30,000 છે દાર્શનિક કિંમત, અને ભાવ છે 105, અને એ છે વ્યાજ બાદ વેચાણ છે. અને 1/12/17ના રોજ 50,000 છે, અને 90 રૂપિયા ભાવ છે, અને વ્યાજ બાદ ખરીદી છે. એટલે બે વ્યવહાર વેચાણના છે અને બે વ્યવહાર ખરીદીના છે. હવે જ્યારે પણ આપણે આ વ્યવહારોની એન્ટ્રી કરતા રહેશું, ગણતરી કરતા રહેશું, ત્યારે આ વ્યવહારોની સાથે એનું વ્યાજ ચૂકવણીની તારીખ પણ જોતા રહેવા જોઈએ. કેમ કે વચ્ચે રહી જવું જોઈએ નહીં. જેમ કે અહીં 1/6/17 છે, પછી 1/8/18 છે. આ 6/17નો જે વ્યવહાર છે, ત્યારબાદ જે આપણો વ્યવહાર છે 1/8નો નહીં આવશે. તો એ કયો આવશે, તો અહીં 30 જૂનનો આવશે, કારણ કે વચ્ચે તારીખ આવી જાય છે. એટલે 1/6/17નો વેચાણનો વ્યવહાર, ત્યારબાદ 30/6/17નો વ્યાજનો વ્યવહાર આવશે, ત્યારબાદ 1/8/17નો જે છે એ ખરીદીનો વ્યવહાર આવશે. ત્યારબાદ 1/10/17 જે છે એ આપણો વ્યાજ બાદ વેચાણનો વ્યવહાર આવશે. 1/12/17 એમાં પણ ખરીદીનો વ્યવહાર આવશે,
અને ત્યારબાદ જે છે એ આપણો ડિસેમ્બર આવે છે, કેમ કે ત્યાં જૂન પછી સીધું ડિસેમ્બરમાં ચૂકવાય છે અને તે પહેલાં કોઈ વ્યવહાર નથી. એટલે એક બાર પછી આપણો 31/12 ડિસેમ્બરનો જે છે રેગ્યુલર 6 માસનો વ્યાજનો વ્યવહાર આવશે. તો આ રીતના આપણા બધા વ્યાજ આ વ્યવહારો અંદર દર્શાવવાના રહેશે. હવે ખરીદ વેચાણના દરેક વ્યવહારમાં 1% લેખે દલાલી ચૂકવવામાં આવે છે. સ્ટોકનું મૂલ્યાંકન ફીફો પદ્ધતિ મુજબ કરવામાં આવે છે. એટલે કે જે પણ વ્યવહારો થયા છે એમાં 1% આપણે દલાલી ખરીદી હોય તેમાં પ્લસ કરવાની રહેશે, વેચાણ હોય તેમાં દલાલી બાદ કરવાની રહેશે. અને સ્ટોકનું મૂલ્યાંકન એ અહીં બધાની અંદર આપણે ફીફો પદ્ધતિનો જ ઉપયોગ કરવાનો છે, જ્યાં સુધી કોઈ અલગથી ઉલ્લેખ કરવામાં નહીં આવે ત્યાં સુધી. ત્યારબાદ તારીખ 31/3/18 રોજ પૂરા થતા વર્ષ માટે શ્રી ભંડારીના ચોપડે કોઠારી લિમિટેડના 12% ડિબેન્ચરનું ખાતું અહીં તૈયાર કરવાનું છે. તો આ રીતના આપણે આ રકમ છે અને આપણે ગણતરી કરવાની છે. તો આ રીતના આપણું જે છે રોકાણોનું ખાતું આવશે. તો ઉપર આપણે હેડિંગ દર્શાવવાનું રહેશે કે જેનું આપણે બનાવતા હોય તે પ્રમાણે 12% ડિબેન્ચરનું ખાતું, અને ત્યારબાદ વ્યાજની તારીખ ખાસ દર્શાવવાની રહેશે કે 30 જૂન અને 31 ડિસેમ્બર. કેમ કે આના આધારે જ આપણી બધી જે વ્યવહારો છે એ દર્શાવવાનો રહેશે, અને જરૂર પડતી હોય છે ઉપર આપણે જે વ્યાજની તારીખ હોય એ આપણે દર્શાવવાની રહેતી હોય છે. ત્યારબાદ આ રીતના એનું આખું આપણું ખાતું આવશે, જે રીતના અહીંયા ઉદાહરણે જમા છે તો એ પ્રમાણે જ આવશે. તારીખ, વિગત, દાર્શનિક કિંમત આ કોલમ જે છે બધી દાર્શનિક કિંમતની આવશે, સેકન્ડ કોલમ જે છે એ વ્યાજની આવશે, અને ત્રીજું છે એ પડતર કિંમત એટલે મૂડી કિંમત આપણે કહીએ એને બીજી રીતના, તો મૂડી કિંમતની આવશે. એ પ્રમાણે જમા સાઇટ પર પણ તારીખ, વિગત, દાર્શનિક કિંમત, વ્યાજ અને પડતર કિંમત એટલે કે મૂડી કિંમત. ઉધાર બાજુ જે છે આપણા જે ખાતા હોય તે પ્રમાણે ઉધાર બાજુ પર ખરીદી આવશે અને જમા બાજુ પર વેચાણ આવશે. હવે સૌપ્રથમ જે છે તો આપણા એક્ઝામ્પલની અંદર જે રકમ જે છે એની અંદર દર્શાવ્યું હતું કે આપણને શરૂઆતની જે બાકી છે એ આપવામાં આવી હતી કે 1/4/17 રોજ 1,00,000ની દાર્શનિક કિંમત અને ચોપડી કિંમત 1,04,000 છે એવા આપણી પાસે ડિબેન્ચર છે. તો આ આપણે અહીં દર્શાવવાનું રહેશે કે શરૂઆતની બાકી, તો શરૂઆતની બાકી આપણે અહીં દર્શાવી છે 1/4/17, બાકી આગળ આવ્યા દાર્શનિક કિંમત 1,00,000, એમાં વ્યાજ દર્શાવવાનું નથી બાકી જ્યારે હોય તેની અંદર તો એમાં 0 આવશે, અને પડતર કિંમત જે છે એ આપણી 1,04,000 અહીં રકમ આપવામાં આવ્યું છે. કે જો નહીં આપવામાં આવ્યું હોય તો આપણે શોધવાનું રહેતું હોય છે કોઈ પણ રીતના. હવે ત્યારબાદ જે રીતના આપણે પહેલી એન્ટ્રી કરી છે ત્યારે જ આપણે જ્યારે રકમ જોતા હતા ત્યારે જ આપણે જોયું હતું કે જે હિસાબની તારીખ છે તે અને વ્યાજની તારીખ છે બંને અલગ અલગ છે. બંને અલગ અલગ હોવાથી એમાં આપણે ચડેલ વ્યાજનો હવાલો નાખવાનો રહેતો હોય છે. એટલે તરત જ જ્યારે આપણે શરૂઆતની બાકી લખીએ એના પછી તરત જ ચડેલ વ્યાજનો હવાલો આપણે નાખવાનો આવતો હોય છે. તો એના માટે અહીંયા આપણે 1/4/17 આપણો ચડેલ વ્યાજનો હવાલો છે, તો તારીખ એ જ આવશે જે શરૂઆતની તારીખ હોય એ જ આવશે 1/4/17 ચડેલ વ્યાજ, અને એમાં દાર્શનિક કિંમત અને પડતરમાં ડેશ આવશે. વ્યાજની આપણે ગણતરી કરીને લખવાની રહેશે કે વ્યાજનો હવાલો છે. તો એના માટે જે છે એ ગણતરી આ રીતના આવશે. તો 1/4/17 રોજ ચડેલ વ્યાજ કેટલા માસનું તે આપણે જોવાનું છે. તો એના માટે 1/1/17 થી 1/4/17 તો કઈ રીતના આ તારીખ આવી છે તે, તો આપણે જે છે એ લાસ્ટ ટાઈમ 1/4/17 પહેલાં લાસ્ટ ટાઈમ જે વ્યાજ મળ્યું હતું એ ડિસેમ્બરમાં મળ્યું હતું, 31 ડિસેમ્બર, બરાબર. તો 31 ડિસેમ્બરના રોજ મળ્યું હતું, ત્યારબાદ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 3 મહિનાનું આપણને વ્યાજ મળ્યું નથી. તો અહીં જે છે એટલે અહીં આપણા જે 3 મહિના છે કે 1/1/17 થી 1/4/17 આ 3 મહિનાનું વ્યાજ જે છે પહેલી એપ્રિલ અહીંયા દર્શાવ્યું છે, એટલે કે માર્ચ આખો આવશે, એપ્રિલ આવશે નહીં. 1/1/17 થી 1/4/17 સુધીના 3 મહિના જે છે તો એ 3 માસનું અહીંયા આપણે વ્યાજ ગણવાનું રહેશે. તો અહીં આપણે 1/4/17 રોજ ચડેલ વ્યાજ 3 માસનું. હવે જે વ્યાજ હોય છે એ હંમેશા દાર્શનિક કિંમત ઉપર ગણાતું હોય છે. જે પણ તમારે જામીનગીરી હોય તો એની દાર્શનિક કિંમત ઉપર વ્યાજ ગણવાનું રહેશે. તો અહીં આપણી જે દાર્શનિક આપણી જામીનગીરી જે છે એની દાર્શનિક કિંમત જે શરૂઆતની બાકી છે આના ઉપર ગણવાનું રહેશે. તો આ 1,00,000ના 12%, આ 12% એ ક્યાંથી આવ્યા છે, તો આપણને અહીં વ્યાજનો દર આપવામાં આવ્યો હતો અથવા ડિબેન્ચરનો જે છે તેના 12% આપ્યા છે, એટલે 12% શું કહેવાશે, વ્યાજનો દર. તો 1,00,000ના 12% પ્રમાણે 3 માસનું છે એટલે 3/12,
એટલે એનો જવાબ આવશે 3000 એટલે કે ચડેલ વ્યાજ જે છે એ આવશે 3000 તો એ આપણે અહીં દર્શાવવાનું રહેશે કે આ ચડેલ વ્યાજ જે છે એ 3000 છે એટલે પહેલી તમારી જે છે બાકી આગળ આવ્યા પછી ચડેલ વ્યાજ જો હોય તો એ ચડેલ વ્યાજનો હવાલો તમારે નાખવાનો રહેતો હોય છે અને એ કઈ રીતના ખબર પડશે તો હિસાબી વર્ષ અને વ્યાજની તારીખ આ બંને તમારે ચેક કરવાની જો સરખી હોય તો ચડેલ વ્યાજ આવતો નથી જો અલગ અલગ હોય તો વ્યાજ આવશે કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે વચ્ચે તમે પૂછી શકશો બરાબર હવે એના પછી આપણે જોઈએ તો પહેલો આપણો હવાલો પહેલો આપણો વ્યવહાર આવશે આપણે શરૂઆતની બાકી લખી દીધી છે ચડેલ વ્યાજનો પણ આપણે એન્ટ્રી કરી દીધી છે હવે પહેલો વ્યવહાર જે છે એ છે 1/6/17 નો 25000 ની દાર્શનિક કિંમત નો ભાવ જે છે 120 અને વ્યાજ સહિત વેચાણ છે વેચાણ છે એટલે એ આપણે જમા સાઈડ પર આવશે તો 1/6/17 બેંક ખાતે અહીં એન્ટ્રી ની અંદર જે વિગત લખવાની હશે એ બહુ ઈઝી છે કે આપણે વેચાણ છે તો પણ બેંક ખાતે આવશે અને ખરીદી હશે તો પણ બેંક આવશે સાથે ખાતે આવશે એટલે અહીં બેંક ખાતે વ્યાજ સહિત વેચાણ દાર્શનિક કિંમત આપણી પાસે છે કે દાર્શનિક કિંમત અહીં આપવામાં આવી છે કે 25000 એટલે અહીં આપણે 25000 દર્શાવ્યું છે વ્યાજ અને પડતર એ આપણે શોધવું પડશે અને વેચાણ કરીએ છીએ એટલે એમાં નફો કે ખોટ થવાનો છે તો એ પણ આપણે સાથે શોધવું પડશે તો આ બંને વિગત જે છે એ આપણે શોધવાની રહેશે એટલે અહીં વ્યાજ અને આપણે પડતર શોધવાની રહેશે તો એની ગણતરી પણ જોઈએ તો પહેલી જે આપણા 1/6/17 ના રોજ વ્યાજ સહિત વેચાણ છે આને સ્ટેપ તમારે જોઈ રાખવા પડશે સ્ટેપ ઈઝી જ છે તો સૌપ્રથમ જે છે વેચાણ છે તો 25000 ની દાર્શનિક કિંમત જે દાર્શનિક કિંમત હોય તે ગુણ્યા 120 ભાગ્યા 100 તો આ 100 રૂપિયા તો આપણે એની દાર્શનિક કિંમત કહીએ તે જ છે પણ 120 રૂપિયા શું છે તો આપણને રકમમાં આપ્યું છે કે એનો ભાવ છે આ જે 25000 છે દાર્શનિક કિંમત પર છે 120 ના ભાવે ખરીદ્યું છે એટલે અહીં આપણે જે છે 120 ભાગ્યા 100 કરેલું છે બરાબર એટલે 25000 ગુણ્યા 120 ભાગ્યા 100 એટલે એની વેચાણ કિંમત જે છે એ આવશે 30000 હવે આપણને રકમની અંદર કહ્યું છે કે ખરીદ વેચાણના દરેક વ્યવહારમાં 1% લેખે દલાલી ચૂકવવામાં આવે છે તો અહીં આપણે એમાંથી વેચાણનો વ્યવહાર છે તો વેચાણ હોય તો દલાલી બાદ કરવાની રહેશે તો બાદ દલાલી તો દલાલી જે છે હંમેશા વેચાણ કિંમત ઉપર ગણાશે જે રીતના વ્યાજ જે છે એ દાર્શનિક કિંમત ઉપર ગણાય છે એ પ્રમાણે દલાલી જે છે એ વેચાણ કિંમત અથવા ખરીદીનો વ્યવહાર હોય તો ખરીદ કિંમત ઉપર ગણાશે તો અહીં દલાલી જે છે 30000 ગુણ્યા 1% દલાલી દર છે એટલે એ આવશે 300 એટલે વેચાણ કિંમતમાંથી દલાલી જે છે 300 રૂપિયા બાદ કરશું એટલે 29700 આવશે હવે આ વ્યવહાર જે છે વ્યાજ સહિત છે જ્યારે પણ વ્યાજ સહિત વ્યવહાર હોય ત્યારે દલાલી બાદ કર્યા પછીની જે રકમ આવે એમાંથી વ્યાજ બાદ કરવાનું રહેશે જ્યારે પણ વ્યાજ સહિત વ્યવહાર હોય ત્યારે વ્યાજ બાદ હોય તો બાદ કરવાનું નથી પરંતુ વ્યાજ સહિત હોય ત્યારે આપણે વ્યાજ બાદ કરવાનું રહેશે તો બાદ વ્યાજ હવે કેટલા સમયનું વ્યાજ બાદ કરવાનું છે એ સૌથી મોટો ક્વેશ્ચન રહેતો હોય છે બરાબર તો એના માટે આપણે જોવાનું છે કે આ જે વ્યવહાર થયો છે આપણો વેચાણનો વ્યવહાર 1/6/17 ના રોજ થયો છે તો એના પહેલા આપણને વ્યાજ ક્યારે મળ્યું છે તો એના માટે આપણે અહીંયા જોઈ લેવાનું છે આપણે ઉપર જે વ્યાજની તારીખ છે તે 30મી જૂન અને 31મી ડિસેમ્બર તો 1/6 પહેલા આપણને અહીં આપણે જોઈએ આ છઠ્ઠા મહિનાની અંદર આપણો વ્યવહાર જે છે આ છઠ્ઠા મહિનામાં છે બરાબર તો એના અગાઉ ક્યારે મળ્યો હશે તો એના અગાઉ આ પાંચમો મહિનો આવશે મે ચોથો મહિનો આવશે એપ્રિલ ત્રીજો મહિનો આવશે માર્ચ બીજો મહિનો આવશે ફેબ્રુઆરી અને એના પછી આવશે જાન્યુઆરી અને એના પહેલાં આવશે ડિસેમ્બર બરાબર તો 31મી ડિસેમ્બર આપણને વ્યાજ મળ્યું છે એટલે કે
એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ મે અને છઠ્ઠો મહિનો લેવાશે નહીં કારણ કે એ મારે પહેલી તારીખે વ્યવહાર થઈ ગયો છે એટલે અહીં જે છે આપણે જે કરવાનું છે એ માત્ર આ પાંચ મહિનાનું વ્યાજ ગણાશે એટલે કે છઠ્ઠા મહિનામાં વ્યવહાર થયો છે તો એના અગાઉ જે છે એ આપણને ડિસેમ્બરમાં મળ્યું છે વ્યાજ એટલે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ મે આ પાંચ મહિનાનું વ્યાજ મળ્યું નથી તો આ વ્યવહારની અંદર આ પાંચ મહિનાનું વ્યાજ સહિત છે તો એ આપણે બાદ કરી દેવું પડશે એટલે આ રીતના આપણો મહિના ગણવાના રહેશે જ્યારે પણ તમારે આ ખરીદ વેચાણ વ્યવહાર હોય વ્યાજ સહિત કે વ્યાજ બાદ જ્યારે પણ વ્યવહાર વ્યાજ ગણવાનું હોય ત્યારે એ જોઈ લેવાનું છે કે તમારો વ્યવહાર ક્યારે થયો છે અને એના અગાઉ તમને વ્યાજ ક્યારે મળ્યું છે નહીં બે વચ્ચેના જે મહિના જે આવે છે એ તમારું વ્યાજનો સમયગાળો ગણાશે જેમ કે અહીં પાંચ મહિના છે તો અહીં આપણે દર્શાવવાનું રહેશે એક એક સત્તર થી એક છ સત્તર એટલે કે 25,000 દાર્શનિક કિંમત વ્યાજ હંમેશા દાર્શનિક કિંમત ઉપર ગણાય એટલે 25,000 ગુણ્યા 12% ગુણ્યા 5/12 એટલે કે એનું વ્યાજ આવશે 1,250 એટલે 29,700 બાદ 1,250 એટલે મૂડી કિંમત જે એને આવશે એ 28,750 એટલે અહીંયા આપણને મૂડી કિંમત મળી ગઈ છે અને વ્યાજ પણ મળી ગયું છે તો આપણું પત્રક જે છે એની અંદર આ બે કોલમ ખાલી રાખી હતી આપણે વેચાણમાં વ્યાજ અને પડતર તો એ અહીંયા આપણે દર્શાવવાનું રહેશે કે મૂડી કિંમત છે પડતર જે છે 28,450 અને વ્યાજ 1,250 એટલે આપણે આ જે વ્યવહારો હતો એની કોલમ પૂરી થઈ હવે વેચાણનો વ્યવહાર છે એટલે એની સાથે નફો કે ખોટ સંકળાયેલો રહેવાનો તો હવે આપણે નફો કે ખોટ આ વેચાણ જે કર્યું છે એમાં આપણને નફો થયો છે કે ખોટ ગઈ છે એ પણ સાથે શોધવાનું રહેશે તો એના માટે આટલો પાઠ છે ગણતરીનો નફો ખોટ શોધવા માટેનો તો એની અંદર જોઈએ તો એના માટે આ સૂત્ર નક્કી જ છે તો વેચેલ ડિબેન્ચરની સરેરાશ પડતર જે આપણે વેચ્યા છે એની સરેરાશ પડતર શોધવાની છે હવે આપણે જે આ વેચાણ કર્યું છે એ કયામાંથી વેચાણ કર્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે કે કઈ આપણી પાસે જામીનગીરી ખરીદી હતી કે એમાંથી આપણે વેચાણ કર્યું છે તો આ આપણે 1/6 વેચાણ કરીએ છીએ તો એના અગાઉ જે છે એ આપણી પાસે માત્ર આ જ વ્યવહાર છે એટલે કે આ જ આપણી પાસે જામીનગીરી છે 1,00,000ની બરાબર અને પડતર એની છે 1,04,000 એટલે વેચાણ જે 25,000નું થયું છે એ કયામાંથી થયું છે તો બાકી આગળ જે લાવ્યા હતા એમાંથી થયું છે બીજી આપણી પાસે કોઈ જામીનગીરી નથી તો અહીં આપણે જે છે એ બાકી આગળ લાવ્યાના ડિબેન્ચરની પડતર કિંમત ગુણ્યા વેચેલ ડિબેન્ચરની દાર્શનિક કિંમત ભાગ્યા બાકી આગળ લાવ્યા ડિબેન્ચરની દાર્શનિક કિંમત એટલે કે બીજી રીતના કહીએ તો જે વેચાણ થયું છે તેની પડતર ગુણ્યા દાર્શનિક કિંમત વેચેલની અને જે આપણે જેમાંથી વેચ્યું છે એની દાર્શનિક કિંમત વળીને ભાગવાનું રહેતું હોય છે તો બાકી આગળ આવ્યા ડિબેન્ચરની પડતર કિંમત તો બાકી આગળ આવ્યા એની જે હતો એની ડિબેન્ચરની પડતર કિંમત છે એ 1,04,000 અહીં છે તો એ અહીં આપણે લખ્યા છે 1,04,000 વેચેલ ડિબેન્ચરની દાર્શનિક કિંમત અહીં આપણે વેચાણ કર્યું છે 1/6/17 રોજ તો એની દાર્શનિક કિંમત છે 25,000 તે અંશમાં 25,000 લખ્યું છે અને ત્યારબાદ બાકી આગળ આવ્યાના ડિબેન્ચરની દાર્શનિક કિંમત બાકી આગળ આવ્યા તો અહીં આપણે આ બાકી આગળ આવ્યા જે છે એની દાર્શનિક કિંમત છે 1,00,000 તો એ આપણે અહીં 1,00,000 દર્શાવવાનું રહેશે તો 1,04,000 ગુણ્યા 25,000 ભાગ્યા 1,00,000 કરશું એટલે આવશે 26,000 એની પડતર કિંમત એટલે જે વેચાણ કર્યું છે એની પડતર કિંમત જે છે એ 26,000 છે એટલે 25,000નું વેચાણ એની પડતર કિંમત 26,000 પરંતુ આ તો 25,000 એની દાર્શનિક કિંમત છે વેચાણ કેટલામાં થયું તેના આધારે નફો કે ખોટ નક્કી થાય તો વેચાણ કેટલામાં થયું છે તો 28,450 એટલે ચોખ્ખી વેચાણની ઉપજ 28,450 બાદ સરેરાશ પડતર પદ્ધતિ મુજબ પડતર એટલે કે એની પડતર છે 26,000 તો આપણે જે વસ્તુની પડતર હતી એના કરતાં વેચાણ કિંમત વધારે છે બરાબર જેટલામાં ખરીદી હતી એના કરતાં એની વેચાણ કિંમત વધારે છે તો નફો થશે એટલે કે ઉપજ કરતાં પડતર ઓછી છે એટલે નફો થવાનો તો 28,450માંથી 26,000 બાદ કરશું એટલે નફો આવશે 2,450 હવે એની આપણે એન્ટ્રી અલગથી કરવાની રહેશે તો એને જે છે નફો હંમેશા જે ખાતું છે રોકાણનું ખાતું છે એના ઉધાર બાજુ પર આવશે એટલે કે આ એન્ટ્રી તમારી છે વેચાણ આપણે જમા સાઈડ લખ્યું છે નફો ઉધાર બાજુ પર આવશે ખોટ જમા સાઈડ પર આવશે તો તારીખ 1/6 જ આવશે કારણ કે 1/6ના વ્યવહારના વેચાણમાંથી જ થતું છે તારીખ 1/6 નફો છે એટલે નફા નુકસાન ખાતે જશે
દર્શનની કિંમત અને વ્યાજને કોલમમાં ડેશ અને પડતરની કોલમમાં તમારો જે નફો હોય એ દર્શાવવાનો રહેશે 2450। તો આ રીતના આપણો જે પહેલો વ્યવહાર હતો વેચાણનો એ અહીં પૂર્ણ થાય છે કે પહેલાં આપણે એનું વેચાણની એન્ટ્રી કરી છે વ્યાજ અને પડતર શોધીને અને ત્યારબાદ એ પડતરના આધારે સરેરાશ પડતરને પરથી આપણે એનો નફો આપણને મળ્યો છે તો એની એન્ટ્રી કરી છે। હવે આ આપણો વ્યવહાર પૂરો થયો। હવે આ જે વ્યવહાર છે એ 1/6 નો વ્યવહાર છે। હવે 1/6 નો વ્યવહાર છે પછી અહીં આપણને જે છે રકમની અંદર 1/8 નો વ્યવહાર આપ્યો છે, પરંતુ જ્યારે પણ તમે બીજો વ્યવહાર સિલેક્ટ કરતા હોય ત્યારે પહેલાં જોઈ લેવાનું કે જે વ્યાજનો વ્યવહાર કોઈ આવે છે કે નહીં, બરાબર। તો એ વ્યાજનો વ્યવહાર પહેલાં જોઈ લેવાનો, તો 1/6 પછી વ્યાજની તારીખ ખાસ ચેક કરવાની, તો તારીખ છે 30મી જૂન, એટલે કે 1/8 નો વ્યવહાર કરીએ તે પહેલાં 30 જૂનનો આપણે વ્યવહાર કરવો પડે જે વ્યાજ મળ્યું હતું તેનો, એટલે કે અહીં વ્યાજનો વ્યવહાર આવશે। તો હવે એની ગણતરી જોઈએ, તો વ્યાજ એ પણ આપણી આવક કહેવાય છે, બરાબર। તો એ આપણે જમા સાઈડ પર આવશે 30/6/17, આ વ્યવહાર એની તારીખ આવી છે 30મી જૂન, એટલે 30/6/17 બેંક ખાતે 6 માસનું વ્યાજ, વ્યાજનો વ્યવહાર છે એટલે બેંક ખાતે, અને દાર્શનિક કિંમત અને પડતર કિંમત ડેશ આવશે, માત્ર વ્યાજની અંદર આવશે, કારણ કે વ્યાજે જ આપણે ગણતરી કરવાની છે, વ્યાજનો વ્યવહાર છે એટલે। હવે એની ગણતરી કઈ રીતના કરવાની તે જોઈ લઈએ, તો 30/6/17નું વ્યાજ, અને અહીં 6 મહિને વ્યાજ મળે છે, 30મી જૂન અને 31મી ડિસેમ્બર, એટલે 6 મહિનાનો સમયગાળો છે, બરાબર। એ પ્રમાણે છે, જો તમને અલગ અલગ 3-4 સમયગાળા આપ્યા હોય તો એ સમયગાળો તમારે ગણવાનો રહેતો હોય છે। અહીં 6 મહિને વ્યાજ મળે છે, એટલે અહીં દર્શાવ્યું છે કે 30/6/17ના રોજ 6 માસનું વ્યાજ। તો આના માટે એક આ મેથડ જ છે જોઈ લેવાનું કે કઈ બાકી ઉપર આપણે ગણવાનું છે 6 માસનું વ્યાજ। તો એના માટે શરૂની બાકી વત્તા ખરીદી માઇનસ વેચાણ। હવે શરૂની બાકી તો 1 લાખ છે, ખરીદી તો 1/6 પછી આપણે આ 1/6 પછી કોઈ ખરીદી નથી, બરાબર છે। આપણે જે 1 એપ્રિલ કહીએ, 1/4/17, એના પછી કોઈ ખરીદી નથી, 1/4 પછી સીધું વેચાણ જ છે। જો ખરીદી હતી તો આપણે પ્લસ કરવાનું રહેતે, પણ એ ખરીદી 1/8 છે, એને વચ્ચે આવતું નથી, એટલે ખરીદી નથી, એટલે આપણે અહીં ખરીદીમાં 0 લખ્યું છે। ત્યારબાદ વેચાણ, તો વેચાણ છે આપણી પાસે 1/4 પછી, આપણું જે 30 જૂન આવે છે તે પહેલાં આપણે 1/6નું આપણે વેચાણ કર્યું છે, અને તે દાર્શનિક કિંમત આપણે ધ્યાનમાં લેવાની 25,000, બરાબર। તો એ આપણે 25,000 જે છે એ બાદ કર્યા છે, એટલે 6 માસનું વ્યાજ આવ્યું છે ટોટલ, બાકી જે છે કે શરૂઆતમાં 1 લાખ હતા અને પછી 25,000 આપણે વેચાણ કર્યા છે, એટલે બાકી જે છે એ આવશે 75,000। હવે આ 75,000 ઉપર આપણે વ્યાજ ગણવાનું છે, તો 75,000 પર વ્યાજ જે છે એ વ્યાજનો દર 12% અને સમય જે છે એ 6 માસનો ગણાશે, એટલે કે 75,000ના 12% પ્રમાણે 6 માસનું વ્યાજ એ આવશે 45,000। તો 4,500, તો 4,500 જે છે એ આપણે અહીં દર્શાવવાનું રહેશે, તો વ્યાજ 4,500, એટલે આપણો વ્યાજનો વ્યવહાર થઈ ગયો, એ 6 મહિના આપણે હોય છે। હવે આના પછીનો જે વ્યાજ છે એ સીધું 31મી ડિસેમ્બરે આવશે। હવે 1/6 વ્યાજનો થઈ ગયો, 30/6 વ્યાજનો થઈ ગયો છે વ્યવહાર। હવે એના પછી જે વ્યવહાર આવે છે એ છે 1/8ના રોજ, 40,000ની દાર્શનિક કિંમત છે, ભાવ 110નો છે અને વ્યાજ સહિત ખરીદી છે, એટલે આ ખરીદીનો વ્યવહાર છે, ખરીદી છે એટલે આપણો ઉધાર બાજુ પર આવશે। તો 1/8/17ના રોજ બેંક ખાતે વ્યાજ સહિત ખરીદી, અને વ્યાજ સહિત ખરીદી તો એની દાર્શનિક કિંમત આપી છે આપણને રકમની અંદર, તો દાર્શનિક કિંમત છે 40,000, પરંતુ વ્યાજ અને મૂડી કિંમત આપવામાં આવી નથી, તો એ આપણે ગણતરી, આ બે આપણે ગણતરી કરવી પડશે। તો એની ગણતરી જે છે એ અહીં આવશે, 1/8/17ના રોજ વ્યાજ સહિત ખરીદી, એમાં 40,000 દાર્શનિક કિંમત ગુણ્યા 110/100, 100 તો આવવાના જ છે, તો 110 ક્યાંથી આવ્યા છે, તો એ અહીં આપણને એનો ભાવ આપવામાં આવ્યો છે કે એનો ભાવ જે છે એ 110 રૂપિયા છે એકનો, તો એ આપણે અહીં દર્શાવ્યું છે 110/100, એટલે એની અહીંયા વેચાણ કિંમત નહીં આવશે પણ ખરીદ કિંમત આવશે। ખરીદ કિંમત છે 44,000। હવે
दलाली में एक टका अपने कहूँ के खरीद वेचाण व्यवहारों पर एक टका दलाली है एट्ले अँ प्लस करूँ खरीदी व्यवहार है दलाली प्लस थाय वेचाण में बाद थाय खरीदी में आप प्लस दलाली અને અગાઉ કહ્યું હતું તે પ્રમાણે દલાલી જે છે એ ખરીદ કિંમત અને વેચાણ કિંમત ઉપર ગણાતી હોય એટલે 44,000ના 1% કરવાનું રહેશે એટલે 440 અને પ્લસ કરવાનું છે એટલે 44,000 પ્લસ 440 કરશું એટલે 44,440 હવે આ હવે એટલે તમારે જોવાનું કે વ્યવહાર કયા પ્રકારનો છે તો વ્યવહાર છે વ્યાજ સહિત વ્યાજ સહિત જ્યારે પણ વ્યવહાર આવે એટલે એમાંથી વ્યાજ બાદ કર્યા બાદ જ મૂડી કિંમત શોધવાની એટલે હવે એમાંથી વ્યાજ બાદ કરવાનું છે પરંતુ હવે ફરીથી પાછું એ જ ક્વેશ્ચન આવી ગયો છે કે વ્યાજ કેટલા સમયનું તો વ્યાજ કેટલા સમયનું ગણવાનું છે તો એના માટે સૌથી ઈઝી રસ્તો તો એ છે કે તમારે વ્યવહારની તારીખ તો વ્યવહાર તારીખ જે છે એ 8મા મહિનાની છે બરાબર તો એના અગાઉ 7મો મહિનો એના અગાઉ 6ઠ્ઠો મહિનો બરાબર હવે વ્યાજની તારીખ આપણી છે 31મી ડિસેમ્બર અને 30મી જૂન તો 8મા મહિના પહેલાં આપણને ક્યારે વ્યાજ મળ્યું છે તો 30મી જૂને મળ્યું છે એટલે કે 30 જૂન આ 6ઠ્ઠો મહિનો તો નીકળી ગયો 8મો મહિનો જે છે એ આપણો શરૂઆતનો છે એટલે બેની વચ્ચે કેટલા રહેવાના છે માત્ર એક જ મહિનો આવવાનો છે તો અહીં પણ આપણો જે છે વ્યાજનો સમયગાળો એ માત્ર એક જ મહિનાનો આવશે કેમ કે 30મી જૂને આપણને વ્યાજ મળી ગયું છે બરાબર અને 7મા મહિનાનો વ્યવહાર 7મો મહિનો એ પૂરો થયો છે અને 8મો મહિનો હજી પૂરો થયો નથી શરૂઆત થઈ છે એટલે વ્યાજ જે છે એ માત્ર 1 મહિનાનું અહીં આવશે તો અહીં વ્યાજનો સમયગાળો આવશે 1/7 થી 30 જૂન છે ને લાસ્ટ એના પછીનો મહિનો એટલે કે 1/7 થી 1/8 એટલે 1 મહિનાનો વ્યાજ હવે વ્યાજ કઈ કિંમત પર ગણવાનું તો દાર્શનિક કિંમત ઉપર ગણવાનું રહેશે 40,000ના 12% પ્રમાણે 1 માસનું વ્યાજ 1,250 એટલે કે 400 રૂપિયા હવે બાદ કરવાનું છે એટલે 44,440 બાદ 400 રૂપિયા વ્યાજ એટલે કે 44,040 મૂડી કિંમત હવે આ મૂડી કિંમત જે છે અને વ્યાજ જે છે એ આપણે ખાતાની અંદર દર્શાવવાનું રહેશે તો અહીં આપણે જગ્યા રાખી હતી 1/8/17 રોજ દાર્શનિક કિંમત તો આપણે મળી ગઈ હતી આપી હતી તો 400 રૂપિયા એ વ્યાજ અને 44,040 એ આપણી પડતર કિંમત દર્શાવવાની થશે ખરીદીના વ્યવહારમાં નફો કે નુકસાન આવશે ને માત્ર વેચાણના વ્યવહારમાં જ નફો નુકસાન આવવાનો છે એટલે આપણો આ 1/8/17 વ્યવહાર થઈ ગયો હવે ત્યારબાદ 1/10 વ્યવહાર જોઈ લેવાનો છે હવે એ પણ યાદ કરતા રહેવાનું કે વ્યાજ વચ્ચે નથી આવી જતું 6 મહિનાનું તો જોઈ લેવાનું તો વ્યાજ ક્યારે આવે છે તો 31મી ડિસેમ્બર તે તો હજુ વાર છે આ 10મો મહિનો ચાલે છે અને આ 12મા મહિનામાં છે તો એના પછી સીધો આપણે 1/10/17 વ્યવહાર લેવો પડશે અને એ છે વ્યાજ બાદ વેચાણ તો હવે એની ગણતરી જોઈએ પહેલાં આપણે એન્ટ્રી કરી લેવાની તો 1/10/17 બેંક ખાતે અને વ્યાજ બાદ વેચાણ દાર્શનિક કિંમત તો આપવામાં આવી જ છે 30,000 વ્યાજ અને પડતર આ બે આપણે શોધવાનું રહેશે એના માટે ગણતરી કરવાની રહેશે 1/10/17 રોજ વેચાણ તો 30,000ની દાર્શનિક કિંમત 105નો ભાવ એ અહીંયા આપણને આપવામાં આવ્યો છે 105 છે નો ભાવ તો 105/100 એટલે એની વેચાણ કિંમત જે છે એ આવશે 31,500 હવે દલાલીવાળો વ્યવહાર છે એટલે વેચાણ છે એટલે બાદ આપણે દલાલી કરવાની રહેશે 31,500 જે વેચાણ કિંમત છે તે ગુણ્યા 1% 315 અને વેચાણનો વ્યવહાર છે એટલે દલાલી બાદ થાય એટલે 31,500માંથી 315 બાદ કરવાનું રહે 31,185 આ એની મૂડી કિંમત ગણાશે હવે અહીં આપણે જે છે વ્યાજ બાદ વેચાણ છે એટલે અહીં જ આપણે સ્ટોપ થઈ જવું પડશે નહીં તો શું કરવાનું અગાઉના આપણે વ્યાજ સહિતમાં શું જોયું તો વ્યાજ બાદ કરીને પછી જે કિંમત આવે તે મૂડી કિંમત લખતા હતા પરંતુ અહીં જે છે એ વ્યાજ પહેલાંની જે રકમ જે છે દલાલી બાદ કર્યા બાદ જે રકમ આવે છે એ જ આપણી મૂડી કિંમત ગણાશે અને વ્યાજ જે છે એ અલગથી ગણવાનું રહેશે એટલે આ આપણું મૂડી કિંમત ગણાશે અને આપણે જે છે આપણું જે પદ ખાતું છે એની અંદર દર્શાવવાનું રહેશે 31,185 વ્યાજ અલગથી દર્શાવવાનું રહેશે તો વ્યાજની ગણતરી જે છે એ આવશે વ્યાજ તો વ્યાજમાં ફરીથી આપણે એ જોવાનું છે કે કેટલા સમયનું છે તો વ્યવહાર થયો છે 1/10
व्यवहार थयो छे 10मा મહિનાની અંદર બરાબર એને અગાઉ 9મો મહિનો 8મો મહિનો 7મો મહિનો અને 6 જૂન હવે જૂનમાં આપણને મળી ગયું છે 30 જૂને બરાબર છે વ્યાજ અહીંયા આપણને મળ્યું છે તો 7 8 અને 9 અને 10મો મહિનામાં આપણને પહેલી તારીખ આપવામાં આવી છે વ્યવહાર પહેલી તારીખનો થયો છે એટલે 10મો મહિનો ગણવાનો રહેશે નહીં તો અહીં જે વ્યાજ જે છે એ આપણું અગાઉ 6ઠા મહિનામાં મળી ગયું હતું અને 10મો મહિનામાં આપણે શરૂઆતમાં છે એટલે મહિનો પણ નથી લેવાનો એટલે વચ્ચેના જે 3 મહિના છે આપણા એ આપણા શું કહેવાશે વ્યાજનો સમયગાળો કહેવાશે તો અહીં આપણે દર્શાવ્યું છે તો વ્યાજ 1.7 17 થી 1.10 17 એટલે કે 3 માસ ગણાશે એટલે દાસની કિંમત 30,000 ગુણ્યા 12% ગુણ્યા 3/12 કરશું એટલે 1,250 એટલે 900 રૂપિયા વ્યાજ આવશે અને વ્યાજ જે છે આપણે અલગ જ રાખવાનું રહેશે એ ઉપરથી બાદ કરવાનું નથી વ્યાજ બાદ વ્યવહાર છે એટલે તો અહીં આપણે ઉપર જે છે એ અહીં વ્યાજ દર્શાવવાનું રહેશે 900 રૂપિયા એટલે આપણો આ વ્યવહાર અહીં પૂરો થાય છે પરંતુ આ વેચાણનો વ્યવહાર છે એટલે એની સાથે બીજું પણ આપણું સંકળાયેલું છે નફો કે ખોટ તો આ વ્યવહારની અંદર નફો કે ખોટ થયો છે તો એ પણ ફરીથી શોધવાનું રહેશે તો એના માટે અહીંયા આ ગણતરી છે નફો કે ખોટ નફાખોર માટેનું છે બરાબર તો વેચેલ ડિબેન્ચરની સરેરાશ પડતર આપણે શોધવાની રહેશે તો જે આપણે વેચાણ કર્યું છે એની સરેરાશ પડતર કેટલી છે તો આપણી પાસે જે ડિબેન્ચર વધ્યા છે એ કયામાંથી આ વેચાણ કરવાના છે કયામાંથી કરવાના છે તો આપણે ફીફો પદ્ધતિ કહી છે અહીંયા એ પદ્ધતિ આપણને કહી છે કે આપણે વેચાણ જે છે એ ફીફો પદ્ધતિ પ્રમાણે કરવાનું છે એટલે કે સ્ટોક મૂલ્યાંકન ફીફો પદ્ધતિ પ્રમાણે થાય છે ફીફો પદ્ધતિ એટલે કે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ એટલે કે પ્રથમ આવે એ પ્રથમ જાય ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટનો મિનિંગ એ થાય કે જે સ્ટોક આપણી પાસે પહેલો આવે એનું વેચાણ કરવાનું બરાબર ધારો કે આપણી પાસે ફ્રૂટ્સનું આપણે એક સારું સિમ્પલ ઉદાહરણ લઈએ અથવા બીજું કઈ રીતના જોઈએ તો જે વસ્તુ આપણી પાસે આવતી હોય પહેલાં એને આપણે પહેલું વેચાણ કરવાનું રહેશે તો આપણી પાસે શરૂઆતમાં શું હતું તો પહેલું આપણી પાસે એક લાખના ડિબેન્ચર હતા એમાંથી પહેલાં આપણે વેચાણ કર્યું છે 25,000 જે વેચાણ આપણું હતું 1.6 17 એટલે આપણી પાસે 75,000 વેચા છે અને આ 75,000 આપણી પાસે વેચા છે અને વેચાણ આપણે કરવાનું છે માત્ર 30,000 તો 75,000માંથી 30,000 આપી શકાય 1.10 વેચાણ જે કરવાનું છે તે ફીફો પદ્ધતિ એટલે પહેલાં આ 1,00,000 પૂરા થઈ જશે ત્યારબાદ જ એના પછીની જે ખરીદી છે આપણી ખરીદી હતી એના પછીની આઈડિયા 40,000 એટલે 1,00,000 પૂરા થાય પછી જ આપણે 40,000માંથી વેચાણ કરવાનું છે તો અહીં આપણી પાસે 1,00,000ની શરૂઆતમાં હતા પછી આપણે 25,000 વેચાણ કર્યું છે એટલે 75,000નો આપણી પાસે સ્ટોક છે તો 75,000માંથી આપણે 30,000 વેચી શકીએ બરાબર એટલે બીજો સ્ટોક આપણે લેવાની જરૂર નથી આમાં એટલે 30,000નું વેચાણ થશે તો પણ આપણી પાસે 45,000 બાકી રહેવાના છે એટલે આ જે વેચાણ જે છે બરાબર 1.10નું વેચાણ જે છે એ ક્યાંથી થવાનું છે તો આ 1,00,000નું જે વેચાણ હતું બાકી આગળ આવ્યા એમાંથી જ થવાનું છે તો અહીં પણ આપણું જે ઉપર આપણે હતું તે પ્રમાણે જ આવશે કે પહેલું વેચાણ છે બાકી આગળ આવ્યામાંથી થશે તો બાકી આગળ આવ્યાના ડિબેન્ચરની પડતર કિંમત વેચેલ ડિબેન્ચરની દાર્શનિક કિંમત ભાગ્યા બાકી આગળ આવ્યાના ડિબેન્ચરની દાર્શનિક કિંમત તો બાકી આગળ આવ્યાની પડતર કિંમત કેટલી છે તો 1,40,000 એ આપણે અગાઉ જોઈ ગયા હતા અહીં 1,40,000 બરાબર ત્યારબાદ વેચેલ ડિબેન્ચર તો વેચાણ આપણું 30,000 છે તો એની દાર્શનિક કિંમત છે 30,000 અને બાકી આગળ આવ્યા ડિબેન્ચરની દાર્શનિક કિંમત જે આપણે 1,04,000 હતી એની દાર્શનિક કિંમત છે 1,00,000 તો એ આપણે પડતર કિંમત એની આવશે 31,200 હવે આપણું પૂરેપૂરું વેચાણ જે છે 1,00,000માંથી થઈ ગયું છે એટલે પેલા 44,000 જે છે પ્રથમ ખરીદી જે છે એનો આપણે અહીં ઉપયોગ નહીં કરીએ તો પણ ચાલે શા માટે નહીં કરવાનું કારણ કે બધું 1,00,000માંથી વેચાણ થઈ ગયું છે એટલે બીજાની તમે ગણતરી પણ કરો તો પણ એનું 0 જ આવવાનું છે પણ આ ફોર એક્ઝામ્પલ તમને ચેક કરવા માટે અહીં મૂક્યું છે તો પ્રથમ ખરીદીમાંથી આ જે આપણે જે 40,000ની ખરીદી હતી આપણે પહેલી ખરીદી હતી તો પ્રથમ ખરીદીમાંથી બે ખરીદેલ ડિબેન્ચરની પડતર કિંમત છે 44,040 ગુણ્યા વેચેલ તો એમાંથી આપણે કોઈ વેચાણ કર્યું નથી 0 છે આપણે જે વેચાણ કર્યું છે એ શરૂઆતની જે બાકી હતી એમાંથી કર્યું છે એટલે 0 અને નીચે પ્રથમ ખરીદેલ ડિબેન્ચરની દાર્શનિક કિંમત 40,000 એટલે એની રકમ પણ 0 જ આવવાની છે એટલે જ્યારે અગાઉના આપણા જે શરૂઆતની બાકી કે અગાઉના સ્ટોકમાંથી પૂરેપૂરું વેચાણ થઈ શકતું હોય તો બીજાનો આપણે ઉપયોગ નહીં કરીએ તો પણ ચાલે તો અહીં આપણે કુલ પડતર જે છે એ 31,200 + 0 એટલે કે 31,200 જ આવશે
હવે એના આધારે આપણે હવે એની નફો થયો છે કે ખોટ તે જોવાનું છે. તો પહેલાં તો ચોખ્ખી વેચાણ, જો ચોખ્ખી વેચાણ કેટલું થયું છે તો અહીંયા આપણે મૂડી કિંમત જે આપણે ઉપર શોધી હતી એ આપણું ચોખ્ખું વેચાણ કહેવાશે. તો મૂડી કિંમત છે 31,185. ત્યારબાદ સરેરાશ પડતર પદ્ધતિ મુજબ પડતર, તો કુલ પડતર છે એની 31,200, એટલે ઉપજ કરતાં પડતર વધારે છે. આપણે જે પડતરમાં ખરીદી કર્યું હતું એના કરતાં વેચાણ કિંમત કેવી છે? ઓછી છે, ઓછામાં આપણું વેચાણ થયું છે, એટલે આપણો ખોટ કહેવાશે. એટલે અહીં ખોટ આવશે 15 રૂપિયા, અને 15 રૂપિયા ખોટ છે એ આપણે ખાતાની અંદર દર્શાવવું પડશે. રોકાણના ખાતામાં ખોટ છે એટલે જમા સાઇડ પર આવશે, અને ત્યાં લખાશે વ્યવહારનો આપણો 1/10 વેચાણનો વ્યવહાર છે, એટલે એ ખોટ પણ 1/10 રોજે જ આવશે. તો 1/10/17 રોજ નફા નુકસાન ખાતે ખોટ, અને પડતર કિંમતમાં લખાશે 15 રૂપિયા. તો અહીં આપણો આ વેચાણનો વ્યવહાર થઈ ગયો. એમાં આપણે વ્યવહારની એન્ટ્રી પણ કરી અને એમાં આપણને જે ખોટ ગઈ છે એની એન્ટ્રી પણ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આ જે આપણું 1/10/17 વેચાણનો વ્યવહાર થઈ ગયો. ત્યારબાદ 1/12/17 છે ખરીદી. અહીં આપણે વ્યાજની તારીખ ખાસ ચેક કરતા રહેવાનું. તો 31 ડિસેમ્બર આના પછી આવે છે, 1/12 પછી 31/12 આવવાની છે, એટલે પહેલાં આપણે આ ખરીદીનો વ્યવહાર લેવો પડશે. તો 1/12/17 ખરીદીનો વ્યવહાર, તો એ આપણે અહીં દર્શાવવાનું રહેશે. ખરીદી છે એટલે ઉધાર બાજુ પર આવશે 1/12/17, બેંક ખાતે વ્યાજ બાદ ખરીદી, દાર્શનિક કિંમત આપણને અંદર આપવામાં આવી જ છે 50,000, વ્યાજ અને મૂડી કિંમત એટલે કે પડતર કિંમત આપણે શોધવાની રહેશે. તો 1/12/17 રોજ વ્યાજ બાદ ખરીદી જે છે એ 50,000 દાર્શનિક કિંમત ગુણ્યા 90, તો 90 એનો ભાવ આપવામાં આવ્યો છે. અહીંયા આપણને કહ્યું છે કે એનો ભાવ જે છે એ 90 રૂપિયા છે, તો એ આપણે દર્શાવ્યું છે 90/100. 100 તો આપણે કોમન જ રાખવાના છે, ભાગ્યા આપણે 100 જ કરવાના છે. ઉપર તમારે જે એની ખરીદી કે વેચાણ કિંમત તમને ભાવ જે આપવામાં આવ્યો હોય એ દર્શાવવાનો રહેશે. એટલે 50,000 × 90/100 એટલે 45,000 વેચાણ કિંમત પ્લસ દલાલી 45,000 × 1% એટલે કે 450. તો એ આપણે અહીંયા આપણી ખરીદી છે એટલે દલાલી પ્લસ થશે, અને દલાલી આપણે વેચાણ કિંમત એક મિનિટ અહીંયા પણ ખરીદી કરવાનું રહેશે. ખરીદ કિંમત ઉપર દલાલી ગણાશે 45,000 × 1% એટલે 450. હવે વ્યાજ બાદ ખરીદી છે એટલે અહીં જ આપણે સ્ટોપ થઈ જવાનું રહેતું હોય છે, એટલે કે આ જ આપણી કિંમત ગણાશે મૂડી કિંમત, બરાબર. વ્યાજ બાદ વ્યવહાર હોય ત્યારે અહીંયા આપણે દલાલી પ્લસ માઇનસ કરે પછી જે રકમ આવે આપણી મૂડી કિંમત ગણાઈ જતી હોય છે. એટલે આ જે છે એ આપણે હવે ઉપર આપણો ખરીદીનો વ્યવહાર જે હતો એની અંદર દર્શાવવાનું રહેશે. તો 45,450 વ્યાજ હવે આપણે અલગથી ગણવાનું રહેશે. તો વ્યાજ માટે જે છે એ હવે અલગથી ગણતરી છે. તો આપણી જે વ્યવહાર છે એ 1/12 છે, બરાબર. તો 1/12 વ્યવહાર છે, મતલબ 12મો મહિનો આવશે, એના અગાઉ જે છે 11મો મહિનો, 10, 9, 8, 7, 6. હવે 6ઠ્ઠો મહિનો તો લેવાશે નહીં, કારણ કે એ મહિનામાં તો આપણને વ્યાજ મળ્યું હતું 30/6 એટલે પૂરો થઈ ગયો છે, એટલે 7, 8, 9, 10. અને 12મો મહિનો પણ નહીં લેવાશે કારણ કે પહેલી તારીખ હતી. જો 31/12 હતી તો 12 પણ લેવાશે, પણ આપણી પહેલી ડિસેમ્બર છે, 1/12 છે એટલે 12મો મહિનો નહીં આવશે. એટલે વચ્ચેના જે આ સમયગાળો છે એટલા મહિનાનું વ્યાજ ગણાશે, એટલે કે 7, 8, 9, 10 અને 11, એટલે કે 5 મહિના આપણા વ્યાજનો સમયગાળો આવશે. 50,000 × 12% પ્રમાણે 5 મહિનાનો વ્યાજ એ 1,250 આવશે. જસ્ટ મિનિટ, એક મિનિટ ગણતરીની અંદર જોઈ લઉં. એટલે 5 મહિનાનું જે વ્યાજ જે છે એ 2,500 આવ્યું છે. તે અહીંયા આપણે ખરીદીમાં ઉપર દર્શાવવાનું રહેશે કે 1/12 રોજ એનું વ્યાજ જે છે 2,500 છે. ત્યારબાદ એટલે આપણો અહીં જે ખરીદીનો વ્યવહાર હતો એ પૂર્ણ થયો છે. હવે આ ખરીદીનો વ્યવહાર છે ત્યારબાદ કોઈ વ્યવહાર નથી, પરંતુ આ વ્યવહારો પૂરા થયા ત્યારબાદ વ્યાજનો આપણે જોઈ લેવાનું રહેતું હોય છે કે વ્યાજનો વ્યવહાર આવે છે કે નહીં. તો 1/12 પછી આપણને 31/12 રોજ આપણને વ્યાજ મળે છે, તો એ વ્યાજનો આપણે વ્યવહાર દર્શાવવાનો રહેશે.
तो एना माटे व्याज जे छे ए जमा साइड पर आवतो होय छे बराबर। तो 31/12/17 बैंक खाते के 31 डिसेम्बर छे એટલે 31/12/17 बैंक खाते 6 मास नो व्याज अने दार्शनिक अने पड़तर किंमत में 0 आवशे व्याज आपणे दर्शाववानुं रहेशे। तो व्याज नी गणतरी करवानी छे तो हवे व्याज नी गणतरी जोईशुं। 31/12/17 ना रोज 6 मास नो व्याज तो एना माटे आपणे शरूआत नी बाकी जे शोधवानी रहेशे के कई बाकी उपर आ व्याज गणवानुं छे। तो शरूआत नो स्टॉक वत्ता खरीदी माइनस वेचाण तो शरूआत नो स्टॉक जे छे ए 1,00,000 छे। त्यारबाद हवे आ बधा व्यवहारों पूरा थई गया छे बे खरीदी ना व्यवहारों छे एक 40,000 छे અને બીજો 50,000 છે તો 40,000 + 50,000 કરશું એટલે 90,000 તો ખરીદી જે આવી છે આપણી 90,000। ત્યારબાદ વેચાણ તો વેચાણમાં પણ આપણી પાસે બે વ્યવહાર છે એક 25,000 નું વેચાણ છે અને બીજું 30,000 નું વેચાણ છે એટલે 25,000 + 30,000 કરશું એટલે એ આવશે 55,000। એટલે શરૂનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ વેચાણ તો એ આવશે 1,35,000। તો 1,35,000 ઉપર આપણે 6 માસનું વ્યાજ ગણવાનું રહેશે तो ये आवशे 1,35,000 × 12% × 6/12 = 8,100। तो ये 8,100 अहीं आपणे व्याजनी कॉलम में दर्शाववानुं छे। आ रीतना 6 मासनुं व्याज आपणे गणवानुं रहेतुं होय छे। तो अहीं आपणा जे छे एक व्याजनो हवालो पण थई गयो छे। हवे लास्टमां जो शरूआतमां तमारो चढ़ेल व्याज आव्यो होय तो लास्टमां पण चढ़ेल व्याज आवशे एटले 3 महिनानुं व्याज तमने मळवानुं बाकी छे बराबर। એટલે અહીં આપણે જે છે શરૂઆતમાં આપણે 3 મહિનાનું વ્યાજ હતું એ જ પ્રમાણે અંતમાં પણ 3 મહિનાનું ચડેલ વ્યાજ આવશે પણ કે આપણે જે બાકી હોય આખરની અંતે એના આધારે ગણવાનું રહેતું હોય છે। એટલે અહીંયા પણ આપણે 31/3 વ્યાજ આપણો હિસાબ પૂરો થાય તે અને 31મી ડિસેમ્બર એ બંને તારીખ અલગ અલગ છે એટલે આપણને 31મી ડિસેમ્બરે વ્યાજ મળ્યું છે ત્યારબાદ 31/3/18 સુધી આપણને વ્યાજ મળ્યું નથી। તો આ 3 મહિનાનું વ્યાજ આપણે જરૂર વ્યાજ તરીકે દર્શાવવાનું રહેતું હોય છે અને બીજા વર્ષે જ્યારે આપણે એને બાકી આગળ લાવ્યા લખતા હોય ત્યારે આ જરૂર વ્યાજ દર્શાવવાનું રહેતું હોય છે। તો જરૂર વ્યાજની ગણતરી જોઈએ તો 31/3/18 સમયગાળો તો 1/1/18 થી 1/4/18 અથવા 31/3/18 એ રીતના લેવાનું રહેશે કારણ કે વર્ષ આપણે હિસાબી વર્ષ 31/3 પૂરું થાય છે તો એ આપણા 3 મહિના આવ્યા છે પરંતુ બાકી કઈ પર તો અંતમાં અહીંયા આપણે જે છે 31મી ડિસેમ્બર પછી કોઈ વ્યવહાર નથી ખર્ચ વેચાણનો જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચમાં કોઈ વ્યવહાર નથી તો 31મી ડિસેમ્બરે જે બાકી હતી આપણે અહીં વ્યાજ માટે બાકી શોધી હતી બાકી બરાબર તો 31મી ડિસેમ્બરે જે બાકી હતી 1,35,000 તે જ આવશે। જો 31મી ડિસેમ્બર પછી કોઈ ખર્ચ વેચાણ થયું હોય તો એ આપણે અહીં દર્શાવવાનું રહેતું હોય તો નવી ગણતરી કરવી પડે ફરીથી કે શરૂની બાકી પ્લસ ખરીદી માઇનસ વેચાણ જો 31/12 પછી કોઈ ખરીદ વેચાણ થયું હોય તો હવે 31/12 પછી કોઈ ખરીદ વેચાણ નથી એટલે 31/12ની જે બાકી હતી 1,35,000 એના ઉપર 12% પરંતુ સમયગાળો બદલાઈ જશે કારણ કે ચડેલ વ્યાજ 3 માસનું છે એટલે 3/12 એટલે 4,050 એ વ્યાજ આવશે તો એ આપણે દર્શાવવાનું રહેશે ચડેલ વ્યાજ 4,050। હવે બધા વ્યવહારો થઈ ગયા છે લાખમાં આપણે ચડેલ વ્યાજ આવતું હોય છે હવે શું કરવાનું છે તો બાકીઓ આપણે ખાતું બંધ કરવાનું છે સૌ પ્રથમ જે છે એ દાર્શનિક કિંમતનું ખાતું બંધ કરવાનું એટલે કોલમ બંધ કરવાની રહેશે તો એની ઉધાર બાજુનો સરવાળો અને જમા બાજુનો સરવાળો જોવાનો અહીં આપણે 31/3/18 બાકી આગળ લઈ ગયા કે પૂરેપૂરું વેચાણ થયું નથી એટલે બાકી આગળ લઈ જવાનું આવશે તો 1,90,000 અહીં પણ 1,90,000 લેવાના એમાંથી આ બે એન્ટ્રી આપણી જે છે બાદ કરશું એટલે આપણું બાકી આગળ જે રીતના બીજા બધામાં આપણે ખાતા બંધ કરીએ છીએ એ પ્રમાણે આમાં પણ ખાતું બંધ કરવાનું છે 1,90,000માંથી આ બે રકમ બાદ કરશું એટલે બાકી આગળ લઈ ગયા દાર્શનિક કિંમત 1,35,000 આવશે। ત્યારબાદ વ્યાજનું ખાતું તો વ્યાજના ખાતાની અંદર જોઈશું તો જમા બાજુનો આપણો સરવાળો વધારે છે 18,800 અહીં પણ આપણે 18,800 લખવાના ત્યારબાદ એમાંથી 3,400 અને 2,500 બાદ કરશું એટલે ડિફરન્સ આવશે 12,900 અને વ્યાજ છે તો એનો જે ડિફરન્સ આવે છે એ આપણે નફા નુકસાન ખાતે લઈ જવાનો રહેશે એટલે આપણને આ જામીનગીરી ડિબેન્ચરમાંથી આપણને વર્ષના અંતે જે નફો થયો છે એ 12,900 છે તો 31/3/18 વર્ષના અંતે અને નફા નુકસાન ખાતે વ્યાજ લઈ જવાનું રહેશે વ્યાજ ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવાશે। ત્યારબાદ અંતમાં પડતર કિંમત પડતર કિંમતની અંદર કોઈ પણ બાજુનો સરવાળો વધારે ઓછો આવી શકે
બરાબર તો એ આપણે અહીં ચેક કરવાનું છે તો અહીં આપણો ઉધાર બાજુનો સરવાળો જે છે એ વધારે છે એનો સરવાળો કરવાનો તો એ આવશે 195940 એમાંથી આ બધી રકમ બાદ કરવાની રહેશે એટલે ડિફરન્સ જે છે એ ડિફરન્સ આવશે 136290 એલા બાકી આગળ લઈ ગયા દાર્શનિક કિંમત 135000 અને પડતર કિંમત 136290 અને છેલ્લે આપણને એમાંથી નફો જે થયો છે આ એક વર્ષમાં આ જામીનગીરી હાથ પર જે રાખી હતી એમાંથી નફો જે છે એ 12900 થયો છે અને લાસ્ટમાં આ જે બાકી આગળ લઈ ગયા છે એ જ અહીં આપણે 1/4/18 રોજ બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવવાનું રહેશે જે રીતના આપણે ખાતા બંધ કરતા હતા પહેલાં એ પ્રમાણે આ આપણે બાકી આગળ લાવ્યા દર્શાવવાનું રહેશે તો આ રીતના આપણો જે છે એ રોકાણનો હિસાબોની ગણતરી જોઈ છે કોઈ કન્ફ્યુઝન હોય તો તમે હમણાં જ ચાલુ લેક્ચરમાં જ પૂછી શકો